જૂનાગઢ જિલ્લાના માંગરોળી માર્કેટ યાર્ડમાં રાત્રિ દરમિયાન પડેલા વરસાદના કારણે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદવામાં આવેલ 50% મગફળી પલળી જતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થવા પામ્યું છે. માંગરોળ માર્કેટ યાર્ડમાં સરકાર દ્વારા હાલ મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે, જેમાં ખેડૂતો ટ્રેક્ટરમાં ભરીને મગફળી વેચાણ માટે કતારો લગાવી રહ્યા છે. જો કે મગફળીની ખરીદી કરવાની કામગીરી ધીમી ગતિએ કરાતા મગફળી ભરેલા ટ્રેક્ટરો માર્કેટ યાર્ડમાં રાખવામાં આવ્યા હતા. તે વખતે પડેલા વરસાદના કારણે મગફળી પલળી જતા ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું હતું. કાલે આપણે 99 ખેડૂતને બોલાવેલા હતા. હવે આપણે દરિયાઈ પટ્ટીનો માહોલ હોય, થોડું ભેજનું વાતાવરણ રહે છે, એટલે આપણે જે ખેડૂતો આવેલા છે એમાંથી આપણે 70 લોકોની આપણે ખરીદી કરેલ છે, અને આપણે ભેજનું પ્રમાણ રહે છે એટલે એકનું ખેડૂતનું આપણે 2-3 વખત સેમ્પલ કરવું પડે છે. અને આપણે જે ટીમ છે ગ્રેડરની એ લિમિટ છે, બરાબર, એટલે એક જ ટીમને બધે પહોંચી વળવું થોડું અઘરું છે. એના માટે આપણે 70 લોકોની કાલે ખરીદી કરેલી છે, અને જે પેન્ડિંગ રહી ગયેલા હતા એ ખેડૂતોને આપણે અંદર લઈ અને આપણી તાળપત્રી ઢાંકીને એ લોકોને અહીંયા રાતથી રોકાણ કરવું પડે એની વ્યવસ્થા આપણે કરેલી હતી. ખાસ કરીને ખેડૂતો અત્યારે આપણે હાઈએસ્ટ 99 મેસેજ કરેલા છે, અને આપણે સરકાર પાસે બીજી ટીમ અને બીજી સ્ટાફની અને બીજી જગ્યાની માંગણી કરેલી છે કે જેથી બધા ખેડૂતોનો વારો ઓછા સમયમાં આપણા તાલુકાનું રજીસ્ટ્રેશન અને ખરીદી પૂરી થઈ શકે. સરકાર એવા પ્રયત્નો કરી રહી છે હાલ કે નવી ટીમ અને નવો સ્ટાફ આપવાની તૈયારી કરી રહી છે. 12 વારો હતો, 8 અમે સાધન લઈને અહીંયા આવ્યા, તો હજી રાતે ઉતારી નથી. 8 ઉતારવાનું કીધું, અમે જગ્યા કરી અને ભાગી ગયા. રાતનો વરસાદ થયો તો હજી અટાણ તોડતા નથી, અને વાહનવાળાના ભાડા સડે અમારી પાસે અને ભીખા કરી હા બેઠા.